હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. ફ્રેન્ડ્સ, આજે આપણે જન્માષ્ટમી આવી રહી છે તો આપણે આજે કૃષ્ણ માટે જે ધોતી હોય છે તે બનાવીશું એકદમ સરળ રીતે. તમને કદાચ જેવું તેવું સીવતા આવડતું હોય ને તો પણ તમને આ સમજાઈ જાય એવું છે, ગૂંચળાવાળું નથી. કેટલાય વિડીયો એવા હોય છે કે જેમાં આપણને ખબર જ ન પડે કે કેવી રીતે કર્યું છે. એકદમ સરળતાથી અને તમે કોઈ પણ માપ સાઇઝનું બનાવી શકો છો આ રીતથી. એના માટે તમારે બે જ માપ જોઈશે, એક તો લંબાઈ કમરથી નીચે સુધીની અને એક તો આપણી હિપ સાઇઝ, એટલે કે જે કમરથી નીચેનો ભાગ હોય તે હિપ સાઇઝ આપણે બે વસ્તુ જોશે. તો અહીં આપણે ડબલ કરીને કાપડ લેવાનું રહેશે અને તેની લંબાઈ આપણે જે માપી છે તે મારે અહીં 16 ઇંચ છે તો હું અહીં 16 ઇંચ રાખું છું. જે લંબાઈ છે એનાથી 1 ઇંચ વધારે લેવાનું છે. 15ની છે એટલે મેં +1 કરીને 16 કર્યું છે અને હિપ સાઇઝ 23 કરી છે, કારણ કે 22ની છે એટલે 22 + 1 એટલે 23. હવે આપણે અહીં એક નિશાન લગાવીશું, જેનું આપણે માપ સાઇઝ રાખીશું જે સીટની સાઇઝ છે, હિપ સાઇઝ, થાઈનો જે ભાગ હોય છે તે એને ભાગ્યા 2 અને એને +5, એમાં 5 એડ કરવાના, એટલે મારે અહીં ટોટલ 16.5 થશે. અને આપણે ટોટલ પહોળાઈ રાખવાની છે, જે લંબાઈ છે એને ગુણ્યા 2 કરવાના, એને ડબલ કરવાનું અને એમાંથી 5 બાદ કરવાના. એટલે મારી 16 છે તો 16ને 2 વડે ગુણવાના, એટલે 16 દુ 32 અને એમાંથી 5 બાદ કરવાના, એટલે 27 ઇંચ વધશે. પહોળાઈ 27 ઇંચ અને લંબાઈ 16 ઇંચ થશે. અને જે આ ભાગ કર્યો છે આપણે 16.5નો, એ હવે હું નીચે સમજાવું છું. તેને આપણે ડબલ ફોલ્ડ કરી દેવાનું રહેશે. નિશાન સુધી આપણે એને ફોલ્ડ કરી દઈશું. તો અહીં હું સમજાવું છું. 16.5 છે તો એને અડધું ફોલ્ડ કરશું એટલે આપણે 8.25 થઈ જશે. અહીં આપણે આમ ફોલ્ડ કરી દઈશું એટલે 8.25 ઇંચ રહેશે. બરાબર છે, એ કાપડ 4 વડું રહેશે. હવે આપણે જે જોરાનો ભાગ હોય છે તે માપીશું. નાનો છોકરો છે એટલે 5 ઇંચ રાખીશું આપણે. મારે 1 વર્ષનો બાબુ છે, થોડો હેલ્ધી છે એટલે આટલું માપ છે. જોરાનો ભાગ 3 ઇંચ રાખીશું. જો મોટા છોકરા હોય તો 5 ઇંચ સુધી તમે રાખી શકો છો. હવે આપણે જે જોરાની લંબાઈ છે તે સીટની સાઇઝ છે તેને ત્રીજો ભાગ લેવાનો, એટલે 23 છે તો 23નો ત્રીજો ભાગ 7.5 થશે અને એમાં 1 ઉમેરવાનો એટલે 8.7 થશે. તે સીટની સાઇઝ આપણે જોરાનો લંબાઈ રહેશે. બરાબર છે. ત્યાર પછી અહીં આપણે વળાંક દેવાનો રહેશે. તમારે અહીં ચપટી લેવાની છે, એટલે ચપટી છે એ રીતે આસાન રહે એવી રીતે આપણે વળાંક દઈશું. 2.5 ઇંચનું કાંચો મારીને આપણે વળાંક દઈશું. હવે આપણે કાપડ લીધું છે, ડબલ ફોલ્ડ કરીને 2 વડું લીધું છે અને તેમાં જે રીતે મેં આ લંબાઈ અને પહોળાઈ રાખી છે તેવી રીતે કટ કરી દીધું છે, લંબાઈ અને પહોળાઈ. બરાબર છે, જે અગાઉ તમને સમજાવ્યું છે એવી જ રીતે. હવે જે આપણે નિશાન કર્યું છે ત્યાંથી આપણે હજી કાપડને ડબલ વડું વાળી દઈશું. જેટલા ઇંચ લખ્યા છે એટલા જ ઇંચથી હું ડબલ કરી દઈશ. ત્યાર પછી હવે આપણે જોરાનો ભાગ છે તેને આપણે અહીં જે જોરાનો ભાગ આપણે કર્યો છે તે આપણે નિશાન કરીને રાખીશું. ફ્રેન્ડ્સ, જો વિડીયો સારો લાગી રહ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એકદમ સરળ રીતે છે, તમને જરાય પણ અઘરું નહીં પડે. જે કાનુડાની ધોતી હોય છે નાના છોકરાઓ માટે, જન્માષ્ટમી આવી રહી છે તો જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ગમે એવી છે અને એકદમ સરળ પણ છે, જરાય પણ ગૂંચળાવાળી નથી કે ન સમજાય એવી નથી. તો આપણે એવી રીતે નિશાન કરી દઈશું અને અહીં આપણે 2.5 ઇંચનું ગોળાઈ આપી દઈશું. અને જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર પણ જરૂરથી કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો. હવે આપણે એને કટ કરી દઈશું. અને આ માપથી તમે કોઈ પણ સાઇઝની ધોતી બનાવી શકો છો. હવે હું લેસ લગાવું છું. અહીં મેં લેસ સવડા ઉપર સવડું રાખીને લગાવી છે. બંને ભાગ સવડા જ છે, જોઈ લો. સેમ છે બંને ભાગ અને બંને ભાગ ઉપરા ઉપર રાખીશું તો પણ સેમ આવશે. લેસ ઉપર લેસ રાખી દઈશું. સવડા ઉપર સવડો જ ભાગ છે. બરાબર છે. જો કઈ રીતે છે ખાસ જોઈ લેજો, એટલે તમને ગોટા ના વળે. બરાબર છે. હવે આપણે જોરાનો ભાગ છે એને માપી લઈશું, કારણ કે ગોળાઈ આવે એટલે થોડોક વધી જાય. અહીં 9 ઇંચ થઈ ગયો છે
તો અહીં પણ આપણે એટલી ચપટી લઈ લઈશું, 9 ઇંચ જેટલી સિલાઈ મારી દઈશું. ચપટી લઈને 9 ઇંચ કરીને સિલાઈ મારી દઈશું. બંનેમાં આપણે એવી જ રીતે 9 ઇંચ કરીને સિલાઈ મારી દઈશું. તો મેં અહીં સિલાઈ મારી દીધી છે, બંનેમાં મારી દીધી છે. હવે આપણે કાપડને ઊંધું કરીશું. જે લેસ છે એ નીચેની સાઈડ આવે એવી રીતે કરી દઈશું. આવી રીતે બરાબર છે. હવે જે ચપટીવાળો ભાગ છે તેને આપણે, હું જેવી રીતે કરું છું તેવી રીતે લઈ જવાનો છે તમારે જોરા બાજુ, અને પછી ઉપરનો જે સાઈડનો છે એને ઉપર લગાવી દેવાનો. અને આપણે હવે ઉપરની બાજુ સિલાઈ મારીશું. નીચેનો ભાગને છોડીને આટલુંમાં બે વચ્ચે સિલાઈ મારી દઈશું. એવી જ રીતે આપણે બીજામાં પણ સેમ જ કરીશું. કાંઈ પણ ચેન્જીસ કરવાના નથી, સેમ જ કરવાનું છે. તો આવી રીતે મેં સિલાઈ મારી દીધી છે, બંનેમાં મારી દીધી છે. હવે આપણે જોરાથી જોરાને જોઈન્ટ કરી દઈશું. અને જોરાથી જોરાને કેવી રીતે જોઈન્ટ કરીશું? જે ચપટીવાળો ભાગ છે એને પ્લેન જોઈન્ટ કરીશું, ને પ્લેન છે બંને બાજુ એક ચપટીવાળો અને એક પ્લેન આવે એવી રીતે આપણે જોઈન્ટ કરવાનું રહેશે. જોરાથી જોરાને જોઈન્ટ કરી દેવાનું રહેશે. એકદમ સરળ છે ધોતી, અને ફટાફટ પણ બની જાય છે. અને આ માપ સાઈઝથી તમે કરશો એટલે તમને જરા પણ તકલીફ નહીં પડે કે કેવડું કરવું જોશે, શું કરવું જોશે, કાંઈ કરતાં કાંઈ પણ તકલીફ નહીં રહે. બરાબર છે. આવી રીતે આપણે સળંગ જોઈન્ટ કરી દઈશું, સિલાઈ મારી દઈશું. મેં સિલાઈ મારી દીધી છે. હવે આપણી ધોતી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. જે હાર્ડ પાર્ટ હતો એ તો એકદમ થઈ ગયો છે. હવે બસ આપણે ચપટી લેવાની છે. તે તો તમને આવડતી જ હોય, સાડીમાં પ્લીટ લેતા હોય એટલે જે સાડીમાં આપણે કરતા હોય એવી જ રીતે અહીં આપણે ચપટી લેશું. હવે સાડીના પલ્લુમાં જેવી રીતે આપણે પાટલી વાળીએ છીએ એવી જ રીતે મેં જેવી રીતે વાળું છું જે જગ્યાએથી, એવી જ રીતે તમારે છેક સુધી અડાડીને નાની નાની ચપટી લઈ લેવાની રહેશે. આવી રીતે આપણે એકદમ સરળ રીતે નાની નાની ચપટી લઈ દઈશું અને પછી અહીં સિલાઈ મારી દઈશું. એવી જ રીતે આપણે પાછળની સાઈડ પણ ચપટી લઈ લેવાની રહેશે અને ત્યાં પણ આપણે સિલાઈ મારી દેવાની રહેશે. હવે આપણે જોરાનો ભાગ છે એમાં આપણે હવે ઉપરનો બેલ્ટ જ એક લગાવવાનો બાકી છે, તે પણ તમને સરળ રીતે શીખવાડી દઉં. પહેલાં આપણે માપ લઈ લઈશું કે કેટલું થયું છે તે. બરાબર છે. મારે અહીં 15.5 થાય છે સિલાઈ સહિત. આમ 15 થાય છે પણ અડધો ઇંચ આપણે સિલાઈ માટે કાઢીશું. તો એટલું જ કાપડ આપણે લઈશું. 15.5 ઇંચ જેટલું આપણે કાપડ ડબલ વડું લઈશું. અને પછી આપણે અહીં એન્ડ ઉપર હું કહું એવી રીતે સિલાઈ મારવાની રહેશે. બંને છેડે મારવાની, વચ્ચેનો ભાગ થોડોક ખાલી રાખીને સિલાઈ મારવાની રહેશે. પછી આપણે આવી રીતે વચ્ચેનો ભાગ ખાલી રાખીને મેં સિલાઈ મારી દીધી છે. હવે આપણે સવડા ઉપર સવડું રાખવાનું રહેશે અને આપણે આમ ફરતી બાજુ સિલાઈ મારી દેવાની રહેશે. સવડા ઉપર સવડું. બરાબર છે. તો સિલાઈ મારી દીધી છે. હવે આપણે એક વખત વાળીને બીજી વખત જે પહેલી સિલાઈ છે એના ઉપર સિલાઈ પાછી મારી દઈશું. તો આપણે ઉપરનો નેફો પણ મુકાવાઈ ગયો છે. હવે જે આપણે ખુલ્લો ભાગ રાખ્યો હતો ત્યાંથી આપણે લાસ્ટિક નાખીશું. નાના બાળક હોય તો આપણે થોડી લૂઝ લાસ્ટિક નાખીશું, જે આકા ના બેસે એવી લાસ્ટિક લઈને મેં અહીં નાખી દીધી છે. અને આપણે સેફ્ટી પિન વડે અંદર નાખી દઈશું લાસ્ટિક અને એને ગાંઠ મારીને આપણી ધોતીને પૂરી કરી દઈશું. તો જો સરળ લાગી હોય ધોતી અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બાળક માટે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરળ છે, ખૂબ જ સરસ છે અને કોઈ પણ સાઇઝ માટે તમે ટ્રાય કરી શકો છો. અને આમાં કંઈ પણ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી જ મેં સરસ નાની પણ ધોતી બનાવી હતી. મારું બેબી નાનું હતું ત્યારે મેં નાની ધોતી બનાવી હતી. હવે થોડો મોટો થયો છે તો મોટી બનાવું છું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાય બાય. જય શ્રી કૃષ્ણ. આવજો.